હજુ બ્લોગમાં તમારું સ્વાગત છે। અને આજે આપણે જઈએ છીએ મહીસાગર માતાના મંદિરે, જે વડોદરા જિલ્લાના વાસદ તાલુકામાં આવેલું છે। તો મિત્રો મારી સાથે જોડાઈ રહો અને આગળનો વિડીયો તમે મારી સાથે જુઓ। ગાઈસ, હજુ બ્લોગમાં તમારું સ્વાગત છે। અને હું ને મારો મિત્ર વિજય આજે અમે મહીસાગર મંદિર માતાજીના મંદિરની મુલાકાત માટે જવાના છે। તો ચાલો મારી સાથે અને આગળનો વિડીયો જો અને માતાજીના દર્શન કરો।
ગુજરાતની ચોથી અને સૌથી પવિત્ર માની ગણાતી એક નદી એટલે મહીસાગર નદી.